ફ્રેન્ડ્સ, ટ્રી હાઉસ તમે યુટ્યુબમાં કે ડિસ્કવરીના વિડીયોઝમાં ઘણી વખત જોયું હશે, પણ શું તમે જાણો છો કે રાજકોટમાં પણ ટ્રી હાઉસ આવેલું છે? હા, ચાલો હું તમને દેખાડું આ વિડીયોમાં. રાજકોટના એક પ્રાઇવેટ ફાર્મ હાઉસ પર આ ટ્રી હાઉસ બનાવવામાં આવેલું છે અને આ ટ્રી હાઉસ એક વડના ઝાડ ઉપર બનાવેલું છે અને સવારનો તો અહીંયા નજારો જ કંઈક અલગ હોય છે. અહીંયા પક્ષીઓનો અવાજ આવતો હોય છે અને એકદમ કુદરતી દ્રશ્ય હોય છે. તમે અંદર આવીને તમને દેખાડું. આ એક મેડિટેશન કરવા માટેની અથવા તો આમ આરામથી બેસીને મ્યુઝિક સાંભળવું હોય તો એના માટેની બેસ્ટ જગ્યા છે. તમે જોઈ શકો છો અહીંના અંદરનું એન્વાયરમેન્ટ, ઝાડની વડવાયું આ મકાનને બધી રીતે ઘેરી રાખેલું છે અને તમારે રીતે બાર બાલ્કનીમાં પણ આવી શકો છો. તો મિત્રો, શું તમને ખબર હતી કે રાજકોટમાં આ લેવલના પણ ફાર્મ હાઉસ આવેલા છે? કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને હા, આપણા રાજકોટ રિલેટેડ આવા જોરદાર વિડીયો જોતા રહેવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.